हेलो फ्रेंड्स, आज આપણે ટેસ્ટી અને હેલ્ધી એવી ગ્રીન પાવભાજી બનાવશું। તો એના માટે મેં અહીં એક કુકર લીધું છે, જેમાં 2 ગ્લાસ પાણી આપણે નાખીશું અને એની અંદર આપણે એક મોટી ડુંગળી કાપેલી, એક વાટકો ફ્લાવર જેને ગરમ પાણીથી ધોઈને લીધેલું છે અને 8 થી 10 ગુવાર નાખવું ઓપ્શનલ છે। 3 બટેકા છે જેની છાલ ઉતારીને મોટા કટકા કરેલા છે। 1 ચમચી નિમક એડ કરવાનું। પછી એને બરાબર મિક્સ કરી અને પાણી જ્યારે ઉકળે તો કુકર બંધ કરી અને આપણે શાકભાજીને બરાબર બાફી લેવાના છે। હવે સાઈડમાં બીજા ગેસ ઉપર મેં એક તપેલીમાં 1 ગ્લાસ પાણી ગરમ કર્યું છે। એમાં આપણે 2 ચપટી જેટલા ખાવાના સોડા નાખીશું અને અહીં મેં વટાણાને અલગથી બાફેલા છે। તમે ઈચ્છો તો કુકરમાં પણ બાફી શકો છો, પણ અલગથી આવી રીતે બાફવાથી એનો જે કલર છે એવો ગ્રીન જ રહેશે। અને હવે બીજા એક ગેસ ઉપર એક તપેલામાં 2 ગ્લાસ પાણી લેવાનું છે અને પાણી બરાબર ઉકળે પછી આપણે અહીં થોડું નિમક નાખીશું અને પાલકના 15 થી 20 પાન જેને ધોઈ અને બરાબર સાફ કરી લીધા છે એને આપણે અહીંયા પકાવવાના છે। તો એના માટે 5 થી 7 મિનિટ આપણે એને ઉકળવા દઈશું। હવે તમે જોઈ શકો છો પાલકના જે પાન છે એ બરાબર બફાઈ ગયા છે। તો હવે આપણે એને સાઈડમાં એક લોયામાં એકદમ ઠંડુ પાણી લેવાનું છે, એકદમ ચીલ્ડ। હવે મેં ઠંડા પાણીમાં થોડા બરફના ટુકડા નાખ્યા છે અને હવે આપણે જે પાલક બફાઈ ગઈ છે એને આપણે એમાં એડ કરી દઈશું। તમે જોઈ શકો છો એનો કલર એકદમ સરસ આવશે। ઠંડા પાણીમાં નાખવાથી પાલકની જે કુકિંગ પ્રોસેસ છે એ પણ રોકાઈ જશે। હવે એક મિક્સી જારમાં આપણે 5 થી 6 તીખા મરચાં, 1 થી 1.5 ઇંચ આદુનો ટુકડો અને થોડુંક લીલું લસણ આપણે લેવાનું છે અને એને પાણી નાખ્યા વગર એક પેસ્ટ બનાવી લેવાની છે આપણે। હવે આપણે ગેસ ઉપર એક વાસણ મૂકી અને એમાં એક મોટો ચમચો માખણ ઉમેરીશું અને સાથે થોડું તેલ પણ નાખીશું, જેથી આપણું જે માખણ છે એ નીચે બળે નહીં। તો આપણું માખણ બરાબર મેલ્ટ થઈ ગયું છે। તો માખણ જ્યારે મેલ્ટ થઈ જાય તો પછી આપણે એમાં 1 ચમચી રાઈ એડ કરીશું। રાઈ ફૂટી જાય પછી 1 ચમચી જીરું ઉમેરીશું। હવે અહીં મેં મોટી 2 લીલી ડુંગળી લીધી છે જેને ઝીણી કાપી અને આપણે આમાં એડ કરીશું। ડુંગળીને આપણે ગુલાબી થાય ત્યાં સુધી સાંતળવાની છે। તો હવે આપણી ડુંગળીનો કલર થોડો બદલી ગયો છે, તો આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી હતી એ આપણે હવે બધી એડ કરી દઈશું આમાં અને એને 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈશું, જેથી આદુ અને લસણનો જે કાચો સ્વાદ છે એ ન આવે ભાજીમાં। અહીં હવે અડધી વાટકી પત્તાગોબી જેને મેં ઝીણી સમારેલી છે અને એક નાનું કેપ્સિકમ એને પણ ઝીણું સમારી અને આપણે એડ કરવાનું છે। એને થોડી વાર હલાવી દઈશું। અહીં મેં એક મોટું ટમેટું લીધું છે, જે લાલ ટમેટું લીધું છે। અહીં આપણે લીલું ટમેટું જ લેવાનું હોય છે, જે કાચા લીલા ટમેટા હોય છે ને એ, પણ મારી આગળ નહોતું એટલે મેં લાલ લીધું છે। જો તમને લીલું ટમેટું મળી જાય તો અહીં આપણે કાચા લીલા ટમેટા જ લેવાના છે। હવે આપણા ટમેટાને આપણે 5 થી 7 મિનિટ સુધી ચડવા દેશું। હવે જ્યાં સુધી ટમેટા આપણા ચડે ત્યાં સુધી આપણે જે આપણા શાકભાજી બાફીને રાખ્યા છે એને મેશ કરી લેશું અને એમાં જે એક્સ્ટ્રા પાણી નીકળશે એને આપણે ફેંકી ન દેતા એને સાઈડમાં રાખીશું અને ભાજીમાં જરૂર પડશે તો આપણે એ જ પાણી એડ કરશું। તો હવે આપણે મિક્સી જાર લેશું અને આપણી જે પાલક છે એને મેં નિતારી અને લઈ લીધી છે અને એને મિક્સીમાં એડ કરી લીધી છે। ભાજીમાં જ્યારે આપણે પેસ્ટ નાખવાની હોય ત્યારે જ આપણે પાલકને પાણીમાંથી કાઢવાની છે। તો હવે આપણે એમાં થોડા ફુદીનાના પાન, લીલું લસણ અને ધાણા નાખીશું અને આપણે એની એક પેસ્ટ બનાવી લેશું, જે આપણા ભાજીને બહુ જ સરસનો કલર આપશે। તો આપણી પેસ્ટ બની ગઈ છે। હવે આપણે આપણા ભાજીમાં જોઈએ, આપણા ટમેટા પણ ચડવા આવ્યા છે। હવે આપણે જે શાકભાજી મેશ કરીને રાખ્યા છે એ હવે આપણે એમાં ઉમેરી દઈશું। એને આપણે બરાબર હલાવી લેશું। તો હવે આપણી ભાજી છે એકદમ જાડી લાગે છે, તો આપણે જે પાણી અલગ કાઢ્યું હતું એમાંથી અડધી વાટકી પાણી ઉમેરીશું અને બરાબર હલાવી લેશું આપણે એને। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હજી આપણી ભાજીનો કલર જે છે એ સફેદ છે। તો હવે આપણે આપણા લીલા વટાણા ઉમેરીશું। તમે જોઈ શકો છો વટાણાનો કલર જે છે એવો જ લીલો છે
અને નિમક આપણે બધા શાકભાજીમાં નાખ્યા છે, તો એ જોઈને નિમક ઉમેરવાનું છે. અને 1.5 ચમચી અહીંયા આપણે પાઉંભાજીનો મસાલો નાખીશું, એને બરાબર એડ કરી દઈશું. હજી આપણો ભાજીનો કલર છે એ ગ્રીન નથી થયો, તો એના માટે આપણે પેસ્ટ નાખીશું. તમે જોઈ શકો છો આપણી પેસ્ટ જે છે એકદમ ગ્રીન જ છે, એટલે જ્યારે ભાજીમાં નાખવાની હોય ત્યારે જ આપણે એની પેસ્ટ બનાવવાની છે. આગળથી તમે પાલકની પેસ્ટ બનાવીને રાખશો તો એનો કલર છે એક કાળા સુપર થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણો ભાજીનો કલર એટલો મસ્ત ગ્રીન આવ્યો છે. અને મિક્સી જારમાં થોડું પાણી નાખી અને એ પણ મેં આમાં એડ કરી દીધેલું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એટલો મસ્ત ગ્રીન પાઉંભાજી આપણી બની ગઈ છે. હવે આપણે એને ઢાંકી અને 5 મિનિટ સાવ ધીમા ગેસ ઉપર ચડવા દેશું. હવે આપણી ભાજી જે છે એ તૈયાર થઈ ગઈ છે. હવે ગાર્નિશિંગ માટે એના ઉપર આપણે થોડું ધાણા ભાજી એડ કરીશું અને લીલું લસણ. જો તમારી પાસે લીલું લસણ હોય તો એ પણ નાખવાનું છે. અને અહીં મેં સાઈડમાં તવો ગરમ કરવા મૂકી દીધો છે. એમાં આપણે થોડુંક માખણ લઈશું. એમાં 1/2 ચમચી જેટલો આપણે પાઉંભાજી મસાલો નાખીશું, થોડુંક લીલું લસણ અને ધાણા ભાજી નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આપણા જે પાઉં છે એના ઉપર આપણે બરાબર શેકી લઈશું. ફ્રેન્ડ્સ, પાઉંમાં આ બધો મસાલો એ આપણે આવશે તો ટેસ્ટ પણ ભાજીનો આપણો છે એ ડબલ થઈ જશે. તો બરાબર આપણે પાઉં આપણા જે છે એ શેકી લઈશું. અને ફ્રેન્ડ્સ, આપણી ગ્રીન પાઉંભાજી છે એ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એટલો મસ્ત કલર પણ આવી ગયો છે. હવે માથે થોડું માખણ, ધાણાભાજી નાખી અને આપણે સર્વ કરશું. ટેસ્ટી અને ડિલિશિયસ ગ્રીન પાઉંભાજી છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે તમે પણ ટ્રાય કરજો, એકવાર અચૂક ટ્રાય કરજો અને ખાજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો. અને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ એને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.